नमस्कार साथे मित्रों मित्रों नेक्स्ट तमारा एमसीक्यू में आपणे जे अटक्या छीए एमना पछीनो एमसीक्यू फटाफट मेक्सिमम बधाने प्रेक्टिस हशे ज तो आगळ वधारीए। रकम कंईक आवी रीते छे के एक्स गुणिया साइन पिस्तालीस गुणिया कोस स्क्वेर साइठ बराबर टेन स्क्वेर साइठ कोस एक्स स्क्वेर त्रीस सेक पिस्तालीस कोट स्क्वेर त्रीस दरेकना मूल्य मूकीने एक्स मेळवो एवो प्रश्न छे। तो मेक्सिमम खास सजोड़े रहो दरेकनी किंमत मूको त्यारे ध्यान अहींया ज आपजो। जो मित्र तमारी पासे पहली रकम में देखाय तमने शू छे पहला तो एक्स छे लखी नाखू एक्स गुणिया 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 साइन पिस्तालीस तो साइन पिस्तालीस मूल्य तैयार राखजो जोईने भैला मूल्य त्या सुधी में ते बधा तैयार राखजो जोईने गुणिया कोस स्क्वेर साइठ तो कोस साइठ नो वर्ग छे बराबर नी निशानी बराबर नी निशानी बराबर नी निशानी पछी टेन साइठ नो वर्ग छे तो टेन साइठ अंश नो वर्ग पछी कोसेक त्रीस नो वर्ग छे कोसेक त्रीस अंश नो वर्ग मूल्य तैयार राखजो मूल्य ज जोशे सेक पिस्तालीस सेक पिस्तालीस अने कोट त्रीस नो वर्ग। चलो एक बार जोई लियो जेम छे एमनो एम लखी रकम एक्स साइन पिस्तालीस कोस त्रीस सॉरी कोस साइठ नो वर्ग टेन साइठ कोसेक त्रीस सेक पिस्तालीस अने कोट त्रीस। हवे मित्र दरेकनी किंमत मुकता जाइए त्रिकोणमितिनुं टेबल मिस्टर एक्स एमनो एम साइन पिस्तालीस नु मूल्य एकना छेदमां रूट बे कहेवाय तो हूँ लखी नाखू एकना छेदमां रूट बे त्यारबाद कोस साइठ नु मूल्य कोस साइठ नु मूल्य एकना छेदमां बे थाय अने एनो स्क्वेर पछी बराबर नी निशानी। हवे वधीए आगळ डन छे अहींया सुधी क्लियर हवे शुं हवे शुं हवे शुं टेन साइठ एटले रूट त्रण अने एनो छे वर्ग कोसेक त्रीस ने कहेवाय बे केटला कहेवाय बे तो बे नो स्क्वेर सेक पिस्तालीस एटले सेक पिस्तालीस एटले रूट बे कोसेक त्रीस बे सेक पिस्तालीस रूट बे कोट त्रीस कोट त्रीस कोट त्रीस खाली रूट त्रण अने एनो स्क्वेर। तो हवे तमारा प्रश्न में आगळ वधीए जोता रहेजो जाणता रहेजो एक्स एमनो एम वन बाय रूट टू एमनो एम अने वन बाय टू नो स्क्वेर वन बाय फोर थाय अहींया सुधी परफेक्ट क्लियर डन बराबर नी निशानी सामे नी बाजू रूट त्रण नो वर्ग त्रण बे नो वर्ग चार रूट बे अने त्रण नो वर्ग रूट त्रण नो वर्ग त्रण एमाय त्रण त्रण उड़ी जाए रूट बे उड़ी जाए तो तमारी पासे आवे एक्स गुणिया वन बाय फोर बराबर चार खाली वधे तो तमे कही सको वीरा एक्स नो आंसर चोके सोळ जेटलो मळे। लियो आवो नानो ने टचुकड़ो प्रश्न पण अहींया परिपूर्ण एक्स नो आंसर केटलो मळे छे वन सिक्स सिक्सटीन जेटलो मळे छे एकादो ऑप्शन हशे ज ऑप्शन ए ज तमारा प्रश्ननो आंसर रहेशे। नेक्स्ट आगळ वधीए पछीनो प्रश्न लईए कंईक आवी रीते छे प्रश्न नंबर बे शुं छे कोस बसो पिस्तालीस प्लस साइन एकसो ने पंचावन नुं मूल्य मेळवो ध्यान अहींया ज आपजो कोस बसो ने पिस्तालीस प्लस साइन एकसो ने पंचावन आवी रीते तमारा प्रश्ननी रकम छे। हवे तमे सूत्रमां परफेक्ट पावरधा बनी ज गया छो तो तमने सूत्र आवड़ता ज हशे एवी आशा साथे ओके आने लखी शकाय कोस बसो ने पिस्तालीस छे नवना घड़िया में एक सौ एसी पछी कोण आवे बसो ने सित्तेर नी नजीक थाय तो आने लखाय बसो ने सित्तेर माइनस केटला बसो ने सित्तेर माथी केटला ओछा करूँ तो पिस्तालीस आवे बसो ने सित्तेर माथी दस ओछा करो तो साठ वीस ओछा करो तो पच्चीस ओछा करवा पड़े लखी नाखो पच्चीस बसो ने सित्तेर माथी पच्चीस ओछा करो एटले बसो ने पिस्तालीस प्लस साइन एक सौ ने एसी माथी केटला ओछा करूँ तो पंचावन थाय एक सौ ने एसी माथी तीस ओछा करी नाखूँ तो दोढ़सौ थाय
પણ 25 ઓછા કરીએ તો તમારી સમક્ષ આવું મળી જાય. ક્લિયર છે? આવી રીતે મળે. ચાલો આગળ વધીએ. જોજો, કોસ 270 એટલે 3 × 90, 90 એટલે પાઈ બાય 2, માઇનસ 25 અંશ, વચ્ચે નિશાની પ્લસ. સાઇન 180 એટલે પાઈ, માઇનસ 25 અંશ. અહીંયા સુધી ક્લિયર? ડન, વ્યવસ્થિત, પરફેક્ટ, ડન, ક્લિયર, ડન, ક્લિયર, ડન. હવે પ્રશ્ન હું છું, કોસ 3π/2 નું સ્થાન જુઓ. અહીંયા નીચે 3π/2 આવી રીતે હોય, નીચે આ 3π/2 છે. પ્લસ કરું તો, માઇનસ કરું તો, પ્લસ કરું તો, માઇનસ કરું તો, પ્લસ કરું તો, માઇનસ કરું તો, અહીંયા કરવાનું છે માઇનસ. માઇનસ કરો એટલે ત્રીજું ચરણ આવે, ચરણ નંબર 3માં. ચરણ નંબર 3માં, ચરણ નંબર 3માં કોસ માઇનસ હોય, કઈ એક્સ છે તમારી? આ વાય એક્સ છે, તો વિધેય બદલે કોસ બની જાય સાઇન ખૂણો 25. ચાલો આ પહેલાનો આન્સર. આવી જાઓ બીજામાં પ્લસ નિશાની સાથે. પછીનો છે વિધેય, જુઓ તો સાઇન, વિધેય સાઇન પાઈ માઇનસ. પાઈ કઈ બાજુ હોય? આ બાજુ હોય. પ્લસ કરું તો નીચે, માઇનસ કરું તો ઉપર, પ્લસ કરું તો નીચે, માઇનસ કરું તો ઉપર, પ્લસ કરું તો નીચે, માઇનસ કરું તો. અત્યારે કરવાનું છે માઇનસ. માઇનસ કરો એટલે ચરણ નંબર 2 આવે. બીજા ચરણમાં સાઇન પ્લસ હોય, વિધેય બદલે નહીં, કારણ કે એક્સ અક્ષ એટલે સાઇન 25 અંશમાં. તેથી તમારા પ્રશ્નનો આન્સર માઇનસ સાઇન 25 અને પ્લસ સાઇન 25 થાય. 25 25 ઉડી જાય, સાઇને ઉડી જાય, આખો પ્રશ્ન જ ઉડી જાય, આન્સર 0. એકાદો ઓપ્શન તો હશે જ ભાઈ, તમારા પ્રશ્નનો આન્સર 0 રહેશે. ક્લિયર? આગળ વધીએ, પછીનો પ્રશ્ન ઉપાડીએ. આવી રીતે છે તમારી પાસે, શું છે? કોસ 270 પ્લસ આલ્ફા આવી રીતે હોય તો આનું મૂલ્ય મેળવીને આપો. ચાલો ડન છે, ઓકે, આવી રીતે છે. પ્રશ્ન લખતા જઈએ. પ્રશ્નમાં પહેલું છે કોસ, ખૂણો છે 270 અંશ અને પ્લસ આલ્ફા, નિશાની કંઈ નથી, કોસ 90 અંશ માઇનસ આલ્ફા, વચ્ચે નિશાની માઇનસ. સાઇન 270 અંશ માઇનસ આલ્ફા અને કોસ આલ્ફાનું મૂલ્ય મેળવો. આવી રીતે પ્રશ્ન છે. ડન, આગળ વધીએ. પ્રશ્નમાં આ ભાઈને ધ્યાનમાં લ્યો તો તમને આ કહેવાય કોસ, આ કહેવાય 3π/2. કેમ 3π/2? 3 × 90, 9 × 3 = 27, 270 અંશ થાય. લખી નાખ્યું 270 અંશ, પછી પ્લસ આલ્ફા તો પ્લસ આલ્ફા. આગળ વધો, પછીનો વિધેય પણ કોસ છે, કૌંસમાં 90 અંશ હું દર્શાવે, π/2 દર્શાવે રેડિયનમાં, π/2 માઇનસ આલ્ફા છે, લખી નાખું માઇનસ આલ્ફા. ક્લિયર? આગળ વધીએ, વચ્ચે નિશાની માઇનસ છે તો માઇનસ. સાઇન પાછો 270 આવ્યો, 270ને શું કહેવાય? 3π/2 કહેવાય, માઇનસ આલ્ફા, કૌંસ પૂરો. હજુ આગળ વધો તો તમારી પાસે છેલ્લે તો તમારી પાસે કોસ આલ્ફા નામની વસ્તુ જ છે, તો એ કોસ આલ્ફા જ રહેશે. હવે ખાલી દરેક પ્રશ્નને એમની ચરણ નિશાની સાથે લખતા જઈએ, આમની વાત કરીએ, પછી આમની વાત કરીએ. પહેલી વાત હું કરવા જઈ રહ્યો છું એ શું છે? તો પહેલી વાત છે એ કોસ માટે છે, 3π/2 નીચે હોય, પ્લસ કરો તો આમ જવાનું થાય, માઇનસ કરો તો આમ જવાનું થાય, પ્લસ કરો તો આમ, માઇનસ કરો તો આમ. પ્લસ કરવાનું છે, પ્લસ કરવાનું. ચોથા ચરણમાં કોસ પ્લસ હોય, વિધેય બદલે, એ કેમ નક્કી થાય? વાય એક્સ, પહેલાં તો નિશાની, પછી વિધેય બદલે સાઇન અને ખૂણો આલ્ફા. વ્યવસ્થિત જોજો, માઇનસ સાઇન આલ્ફા આન્સર નથી આવતો. ડન છે? ઓકે, કોસ π/2 માઇનસ, π/2 નું સ્થાન ઉપર, પ્લસ કરો તો આ બાજુ, માઇનસ કરો તો આ બાજુ, પ્લસ કરો તો આ બાજુ, માઇનસ કરો તો આ બાજુ. તમારે કરવાનું માઇનસ, પહેલું ચરણ
પહેલા ચરણમાંય કોસ પ્લસ હોય, વિધેય બદલે કારણ કે વાય એક્સ લીધી હતી એટલે સાઈન આલ્ફા તમારો આન્સર, આ બંનેનો આન્સર થાય. હવે પછીના બંનેનો આન્સર તમારે મને જણાવવાનો છે. નિશાની વચ્ચે માઇનસ, આનો આન્સર જણાવો, આ એકનો જ જણાવો, પહેલાંનો તો ફિક્સ જ છે ને, એ છે કોસ આલ્ફા. ચાલો આગળનાનો આન્સર મારે જોઈએ છે. તો મિત્રો આગળનાનો આન્સર 3π/2 માઇનસ, 3π/2 ક્યાં આવે? નીચે આવે. પ્લસ કરો તો ચોથું ચરણ, માઇનસ કરો તો ત્રીજું ચરણ. આપણે તો માઇનસ કરવાનું છે, કરી નાખ્યું માઇનસ, ચરણ નંબર ત્રીજું આવે. ત્રીજા ચરણમાં સાઇન માઇનસ હોય, વિધેય બદલે હા બદલે કોસ આલ્ફા થાય, આવી રીતે આવે. તો હવે તમારો પ્રશ્ન તમે જોઈ શકો છો, જોઈ શકો છો, પ્લસ સાઇન ગુણ્યા સાઇન આલ્ફા, તો એ થઈ જાય સાઇન સ્ક્વેર આલ્ફા. પછી માઇનસ બે વાર ભેગા થાય એટલે પ્લસ. પછી જુઓ તો કોસ આલ્ફા ગુણ્યા કોસ આલ્ફા, કોસ આલ્ફા ગુણ્યા કોસ આલ્ફા થાય કોસ સ્ક્વેર આલ્ફા. તેથી સાઇન સ્ક્વેર આલ્ફા પ્લસ કોસ સ્ક્વેર આલ્ફા તમારા ક્વેશ્ચનનો આન્સર રહેશે 1. લ્યો આ તમારા પ્રશ્નનો આન્સર કહેવાય. એ એકાદો ઓપ્શન હોય એને ટીક કરી નાખવું, 1 નામની વસ્તુ તમારા પ્રશ્નનો આન્સર રહેશે. નેક્સ્ટ આગળ વધીએ. પછીનો પ્રશ્ન છે 2 sin π/12 sin 5π/12 નું મૂલ્ય મેળવો. મિત્રો પ્રશ્ન પહેલા લખી નાખું, પ્રશ્ન છે 2 sin 5π/12 અને π/12, કાંઈ વાંધો નહીં, આડાવડા લખો તો ગુણાકાર જ છે. ચાલો ડન છે, મોટો ખૂણો પહેલા લખવાની મારી ટેવ છે એટલે મેં પહેલા એને લઈ. તમને ખબર જ છે કે તમારી પાસે ત્રિકોણમિતિનું સૂત્ર છે. શું સૂત્ર છે? SS આવે એવું, સી માઇનસ સી એટલે થાય -2SS, આ ખબર છે બધાને. પણ જો સૂત્ર માટે તમારે -2 હાજર કરવો પડે નથી, તો તોય લાવો ને, કેમ લાવવો? તો લાવવા માટે માઇનસ નિશાની, પાછી માઇનસ નિશાની થઈ ગઈ પ્લસ નિશાની, માઇનસ માઇનસ પ્લસ, માઇનસ માઇનસ પ્લસ, આ એમનું એમ, આ ભી એમનું એમ, અને પાછળનું પદ તો એમનું એમ જ. ચાલો ક્લિયર, ડન, કટ લખી નાખું. હવે તમારી પાસે રકમ છે જ, શું? માઇનસ નિશાની કૌંસ -2SS ને કહેવાય સી માઇનસ સી, લખી નાખો ને, સી માઇનસ સી. કરો બંને ખૂણાનો સરવાળો ખાલી, કરો બંને ખૂણાની બાદબાકી ખાલી અને કૌંસ પૂરો. પહેલો ખૂણો 5π/12 અને બીજો ખૂણો π/12, પહેલો ખૂણો 5π/12, બીજો ખૂણો π/12, આવી રીતે છે. આગળ વધીએ અને વધતા જ રહીએ. બરાબરની નિશાની માઇનસ કૌંસમાં, કોસ 5 અને 1 થાય 6π/12, તમારી સામે દેખાય જ છે. 5π ને 1π છેદમાં તો 2 માં 12 જ છે. આગળ માઇનસ કોસ અહીંયા છેદમાં તો 12 જ છે, અંશમાં શું આવે? તો કે 5π માંથી π 4π આવે, આવી રીતે આવે. આગળ વધીએ. માઇનસ નિશાની કૌંસમાં કોસ π/2, કારણ કે 6 એકા 6 6 2 12, કોસ π/2 માઇનસ કોસ 4 3 12, 4 એકા 4 4 2 8 4 3 12, π/3. બંનેની કિંમત ત્રિકોણમિતિના ટેબલમાં જોઈ લ્યો. માઇનસ નિશાની કૌંસ કોસ π/2 નો આન્સર 0 હોય, કોસ 90 0, સાઇન અને કોસ π/3 નો આન્સર 1/2, કોસ
पाई बाय थ्री एटले, पाई बाय थ्री एटले साठ नो खूणो एटले वन बाय टू, तो आंसर आवे माइनस अंदर जाए एटले छेलू बनी जाए प्लस वन बाय टू। लियो आ तमारा प्लस वन बाय टू आंसर तरीके रहेशे। जोई लियो एकादो ऑप्शन तो मित्रो बंध बेसतो जशे, कयो बेसे छे ई तमारे नक्की करवानुं छे। टू साइन पाई बाय ट्वेल्व साइन फाइव पाई बाय ट्वेल्व नो आंसर प्लस वन बाय टू मे। क्लियर? आगळ वधीए। पछीनो एमसीक्यू कंईक आवी रीते छे, कोट पंदर बराबर एम होय तो आ भाईनी किंमत मेळवो। कोट पंदर ने एम कहे छे, कोट पंदर ने ई लोको शुं नाम आपे छे? एम। कोट पंदर एटले तमारो एम छे। फरीथी कहू छू, कोट पंदर एटले तमारो एम छे। एम एटले મગનભાઈ, એમ છે એ કોણ છે? કોટ પંદર છે। આગળ વધીએ। હવે તો મારે આટલી આઈટમો નક્કી કરવી પડે, ટેન બસો ને પચીસ, ટેન બસો ને પચીસ બરાબર, ટેન બસો ને પચીસ ને તમે કહી શકો શું? શું કહી શકાય? હે, શું કહી શકાય? ટેન બસો ને પચીસ એટલે ટેન એકસો ને એસીમાં કેટલા ઉમેરવા પડે? પિસ્તાલીસ। અરે વાહ, એકસો ને એસી પ્લસ પિસ્તાલીસ, ડન છે। હવે આમને લખાય ટેન પાઈ પ્લસ ફોર્ટી ફાઈવ, એકસો એસી એટલે પાઈ। હવે તમને ખબર પડે કે હું ક્યાં લઈ જઈ રહ્યો છું, ટેન पाई आ बाजूनी वस्तु छे, आ बाजू में प्लस करो तो त्रीजू चरण, माइनस करो तो बीजू चरण, तमारे शू करवानू थाय छे? प्लस। त्रीजा चरण में टेन प्लस होय अने आंसर आवे एमनू एम ज टेन पिस्तालीस, एटले तमारो आंसर थाय वन। कोनो आंसर मळ्यो? टेन बसो ने पच्चीस नो आंसर वन आवे छे। क्लियर? આગળ વધીએ, પ્રશ્નનો પાર્ટ ટુ લખીએ। ટેન ત્રણસો ને પિસ્તાલીસ, ટેન ત્રણસો ને પિસ્તાલીસ, તો આમને લખાય ટેન ત્રણસો ને સાઠ માંથી પંદર। કેમ? ત્રણસો સાઠ માંથી પંદર કાઢો, પિસ્તાલીસ વધે ભાઈ, તો ત્રણસો ને સાઠ માઇનસ પંદર એટલે તમારો આન્સર થશે ટેન ત્રણસો ને પિસ્તાલીસ। ત્રણસો ને સાઠ ને શું કહેવાય? તો ત્રણસો ને સાઠ ને કહેવાય બેસો બે ગુણ્યા પાઈ, એકસો એસી ગુણ્યા બે, ડન। વચ્ચે નિશાની માઇનસ, પંદર બાય પંદર જ છે। હવે જોજો અહીંયા ટુ પાઈ ક્યાં છે? ટુ પાઈ ક્યાં છે? અહીંયા પ્લસ કરો તો ઉપર, માઇનસ કરો તો નીચે, પ્લસ કરવાનું કે માઇનસ? માઇનસ કરવાનું, નીચે, નીચે એટલે ચોથું ચરણ, ચોથા ચરણમાં ટેન માઇનસ હોય અને આન્સર આવે ટેન પંદર, કારણ કે એક્સ અક્ષ જ લીધી। હવે ટેન પંદર તમને ભલે ના ખબર હોય પણ કોટ પંદર તમને ખબર છે, ટેન પંદર ભલે કોટ પંદર છે એમ, તો ટેન પંદર થાય વન બાય એમ, એકના છેદમાં ટેન એટલે કોટ। લ્યો આ તમારો બીજો કોનો આન્સર આવે? ટેન ત્રણસો ને પિસ્તાલીસનો આન્સર માઇનસ વન બાય એમ આવે। યાદ રાખજો એક એક આન્સર। પછીનો આન્સર છે ટેન એકસો ને પંચાણું, ટેન એકસો ને પંચાણું ની વાત કરીએ તો ટેન એકસો ને પંચાણું અંશ, તો વ્યવસ્થિત આમ નિરખીને જુઓ તો તમારી પાસે એકસો ને પંચાણું છે ને એકસો ને એસીમાં થોડુંક કંઈક નજીક છે। શું નજીક છે જુઓ તો? તો કે ટેન એકસો ને એસી અંશમાં પંદર અંશનો વધારો કરો એટલે એકસો ને પંચાણું અંશ થાય। એકસો ને એસીને શું કહેવાય? પાઈ કહેવાય। તો લખીએ ટેન એકસો એસી એટલે પાઈ, પ્લસ કરો એટલે પ્લસ અને પંદર પંદર જ છે, પાઈ પ્લસ પંદર, ત્રણ ત્રીજું ચરણ, ત્રીજા ચરણમાં ટેન હોય પ્લસ અને વિધેય ટેન પંદર। હવે ટેન પંદરને તો થોડીક વાર પહેલાં જ કીધું વન બાય એમ કહેવાય। આ કોનો આન્સર મળ્યો? ટેન એકસો ને પંચાણુંનો આન્સર વન બાય એમ છે, ડન। હવે છેલ્લું ટેન એકસો ને પાંચની વાત કરી દઈએ, ટેન એકસો ને પાંચો, તો ટેન એકસો ને પાંચ અંશ, મિત્ર ટેન આને કહેવાય નેવું પ્લસ પંદર,
બરાબર છે સાહેબ, 90+15 બરાબર છે. હવે હવે કશું નહીં, 10 90+90 નું સ્થાન ઉપર હોય, પાઈ બાય 2 લખી નાખું, ચાલો 10 π/2 + 15 90 નું સ્થાન ઉપર પ્લસ કરો બીજું ચરણ, બીજા ચરણમાં 10 - વિધેય બદલે કોટ 15 થઈ જાય, એટલે તમારો આન્સર આવે -cot 15. ને તો એમ નામ આપ્યું છે લોકોએ, તેથી તમારા 10 105 નો આન્સર માઇનસ એમ આવશે. દરેક ચારે ચારના આન્સર મેળવી લીધેલા છે. તો હવે કરીએ સ્ટાર્ટ, શું છે જોઈ લ્યો. 10 225 + 10 345. પ્રશ્નની શરૂઆત, હવે 10 225 + 10 345 ના છેદમાં જુઓ જી, 10 195 ને -10 105, 10 195 - 10 105 બરાબર ની નિશાની સામેની બાજુ આન્સર. દરેકના આન્સર જોતા જજો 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 ચાલો જોતા જઈએ. 10 225, 10 225 ને કહેવાય 1, ડન 1. અરે 10 225 ને કહેવાય 1, વચ્ચે નિશાની પ્લસ. 10 345 ને કહેવાય -1/m, -1/m લખી નાખ. પછી છેદમાં 10 195 ને કહેવાય 1/m, વચ્ચે નિશાની માઇનસ, તો માઇનસ. 10 105 ને કહેવાય માઇનસ એમ. આવી રીતે છે આમનું નાનું સુનું સાદુરૂપ અને આન્સર. અંશમાં જુઓ તો અંશમાં છે 1 - 1/m, છેદમાં જુઓ તો 1/m, માઇનસ માઇનસ પ્લસ એમ છે. હવે તમને ખબર જ છે કે લસા અંશમાં એમ નો આવે ને છેદમાં એમ નો જ આવે. લસા લઈ લ્યો, ચાલો અંશમાં લસા એમનો, છેદમાં લસા પણ એમનો, મારો ચોકડી એટલે એમ માઇનસ 1 થાય અંશમાં, છેદમાં લખો તો 1+m² થાય, તો તમારો એમ ઉડી જાય. તેથી તમારા ક્વેશ્ચનનો આન્સર અંશમાં અને છેદમાં જોઈને મને જણાવી દો. અંશમાં આવે એમ માઇનસ 1 અને છેદમાં આવે m² + 1, 1+m² લ્યો. આવો નાનો સુનો પ્રશ્નનો આન્સર છે, બાકી પ્રશ્નમાં કાંઈ દમ છે નહીં, ચારેય કિંમતો મૂકો અને આન્સર જણાવો અને પૂરું કરો. ક્લિયર? પછીનો પ્રશ્ન લઈએ. આવી રીતે છે, લોગ લોગ લોગ, ચલો લોગ ક્યાં કહેંગે એની પહેલા લોગના રૂલ્સ. નિયમો એવા છે લોગના, લોગ x + log y હોય, લોગમાં x અને y નો અલગ અલગ સરવાળો હોય, તો તમે એમને લોગ x * y કહી શકો છો. ક્લિયર છે? બીજો રૂલ લોગ, અહીંયા કંઈ પણ નહીં, એક આવી ગયો જીવનમાં, જો લોગ એક આવ્યો તો એનો આન્સર હંમેશા 0. આ બે લોગના બેઝિક રૂલ છે, આને આધારે આપણે આગળ વધવાના છીએ આ પ્રશ્નમાં, બરાબર છે? તો આ પ્રશ્ન પહેલાં જોજો, એની પહેલાં નિયમ યાદ રાખજો કે લોગની અંદર લોગ x + log y છે તો તમારો આન્સર આવે લોગ x y. હવે શું, હવે લોગની અંદર જો 1 આવી ગયું તો એનો આન્સર કોઈને પૂછ્યા વગર 0 થાય. ચાલો ડન કરીએ પ્રશ્ન સ્ટાર્ટ. અહીંયા તમારી પાસે પ્રશ્નની શરૂઆત જ લોગથી થાય છે. શું છે? તો કે લોગ 10 1 + log 10 2 + log 10 3 + log 10 4 + ... અટકવાનું છે 10 89, દેખાય છે લોગ 10 89 અંશ, તો લખીએ + log છેલ્લું પદ છે 10 89 અંશ. થોડી ક્ષણો પહેલાં જ વાત કરી કે લોગની અંદર x + log ની અંદર y, આન્સર log x y. આવી જાઓ,
તો આ બધું પ્લસ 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 જ દેખાય છે. જુઓ, આ બધું પ્લસ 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 જ છે. લોગ પ્લસ લોગ પ્લસ લોગ પ્લસ લોગ પ્લસ. તો એને શું કહેવાય? તો એને કહેવાય લોગનો પહેલો નિયમ. લોગ એક જ વાર, સરવાળો જે જે છે ને બધા ગુણાકારમાં. તો ગુણાકારમાં પહેલું આવે ટેન એ અંશ, બીજું આવે ટેન બે અંશ, ત્રીજું આવે ટેન ત્રણ અંશ. પછી ડોટ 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 કરી નાખીએ, બહુ વધારે આગળ જવાની જરૂર નથી. ડોટ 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 આગળ વધીએ. છેલ્લું આવે, છેલ્લું આવે, છેલ્લું તમે ક્યાં સુધી મને યાદ હોય ત્યાં સુધી ટેન નેવ્યાસી અંશ લખ્યું હતું, અને દાખલાની એન્ડ આવી જાય એટલે કે કાઉન્સ પૂરો થઈ જાય. પણ નેવ્યાસીની અગાઉ શું આવે? તો નેવ્યાસીની અગાઉ આવે અઠ્યાસી. અઠ્યાસીની અગાઉ શું આવે? તો અઠ્યાસીની અગાઉ આવે સત્યાસી. આવા તમારા કુલ બધાય પદ થાય જે એક્સ વાય છે ને પહેલા નિયમનો આન્સર આવો મળે. હવે જોજો, અહીંયા જોજો, અહીંયા જોજો, અહીંયા જોજો, જોજો, ખાસ જોજો. લોગ એમનો એમ, આ છે વ્હાઇટમાં છે ને, વ્હાઇટમાં ટેન એક અંશ. તો આને એક અંશમાં ફેરવીએ ગઈ, આ વ્હાઇટ છે ને એને શું લખાય? તો એને લખાય ટેન નેવુંમાંથી એક, એટલે નેવ્યાસી. આવી રીતે લખાય. બીજું જુઓ તો બીજું યલો છે, યલો એ શું છે? ટેન બે. તો એની અગાઉને બેમાં ફેરવીએ ગયા આ યલોને, એ શું લખાય? ટેન નેવુંમાંથી બે, એટલે અઠ્યાસી. હા સાહેબ, બરાબર છે. ત્રીજું જુઓ તો, ઓકે, ટેન ત્રણ, એની અગાઉનું ટેન ત્રણમાં ફરે, ટેન નેવુંમાંથી ત્રણ, એટલે સત્યાસી થાય. ચાલો ડન છે. હવે આગળ વધીએ મિત્ર. લોગ એમનું એમ, ટેન એક એમનું એમ, ટેન બે પણ એમનું એમ. કોણ છે? ટેન બે અહીંયા જ છે. ટેન ત્રણ પણ એમનું એમ, ડોટ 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 એમનું એમ, પછીનું પણ એમનું એમ. અહીંયા આવી જાઓ. ટેન નેવું માઇનસ ત્રણ, નેવું એટલે કોણ? પાઈ બાય ટુ. પાઈ બાય ટુ માઇનસ કરો, પહેલું ચરણ આવે. પહેલા ચરણમાં ટેન પ્લસ હોય સાહેબ, તો પ્લસ. નેવું છે એટલે વાય એક્સ છે, વાય એક્સ છે તો વિધેય બદલે કોટ ત્રણ થઈ જાય. એમના પછીનું બાજુવાળું યલો જુઓ, યલો આ ટેન નેવુંમાંથી બે. નેવું પ્લસ કરો તો આ બાજુ, માઇનસ કરો તો આ બાજુ, માઇનસ જ કરવાનું. પહેલું ચરણ, પહેલા ચરણમાં ટેન પ્લસ, પહેલા ચરણમાં ટેન પ્લસ હોય આન્સર શું આવે? તો કે કોટ બે આવે, વાય એક્સ છે એટલે બદલી જાય. ત્રીજું તમને ખબર જ છે, નેવુંમાંથી એક શું થાય. ચાલો, નેવુંમાંથી એક શું થાય? તો તમને મળે, અચ્છા આને શું વાંધો છે? શું મળે ભઈલા? એ નહીં વાઈટ થતું, કઈ વાંધો નહીં. શું મળે? એ મળે કોટ એક અંશ. ચાલો, અહીંયા સુધી ક્લિયર, પરફેક્ટ, ડન ડન આ ડન. હવે આગળ વધીએ. લોગ એમનું એમ, એમનું એમ ટેન એક, એમનું એમ ટેન બે, એમનું એમ ટેન ત્રણ. જ્યાં છેલ્લે કોટ બની જાય છે ને ટેનમાં ફેરવો, તો એકના છેદમાં ટેન ત્રણ, એકના છેદમાં ટેન બે, એકના છેદમાં ટેન એક. આમ હરખું જુઓ તો કંઈક દેખાણું જાદુગર. આને આ ઉડી જાય, આને આ ઉડી જાય, બધા ઉડવા જ માંડે, ઉડવા જ માંડે, ઉડવા જ માંડે, ઉડવા જ માંડે. તો બધા એક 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 બની જાય. તો તમારો આન્સર આવે, બધું ઉડી જાય, લોગ અંદર બધું ઉડી જાય, બધું ઉડી જાય, બધું ઉડી જાય, તો એકડો વધે. હવે લોગ એકનું તો મેં સ્ટાર્ટિંગમાં જ કહી દીધું, યાદ રાખવાનું, ઝીરો. જોઈ લ્યો તમારો પ્રશ્ન, આન્સરમાં કંઈ દમ નથી, પણ ખાસ મેથડ લોગના નિયમને આધારિત છે. પછીનો એમસીક્યુ લઈએ, વન માઇનસ ટેન સ્ક્વેર પંદર બાય વન પ્લસ ટેન સ્ક્વેર પંદર. ફટાફટ આન્સર તમે જણાવવાનો.
वन माइनस टेन स्क्वेर पंदर बाय वन प्लस टेन स्क्वेर पंदर नो आंसर जो ये छे वालिड आओ चालो झड़प थी जो ये आंसर शू आवे तो मित्र कसो नथी वन माइनस टेन स्क्वेर वन प्लस टेन स्क्वेर एटले सूत्र याद आवुं जोईए कोनुं सूत्र खबर छे कोस टू थीटा નું ટેન વાળું સૂત્ર સીધું યાદ આવે તો જ આન્સર મળે અને ઈ છે વન માઇનસ ટેન સ્ક્વેર થીટા ના છેદમાં વન પ્લસ ટેન સ્ક્વેર થીટા આવું તમારું સૂત્ર છે ત્રિકોણમિતિમાં યાદ કરો હા સાહેબ યાદ જ છે તો એમાં થીટા બરાબર જે તમને પ્રશ્ન પૂછ્યો છે એ લેતા પંદર અંશ લેતા જ્યાં જ્યાં થીટા અહીંયા પંદર તો આ બાજુ આવે કોસ ટુ ગુણ્યા પંદર બરાબર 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 વન માઇનસ ટેન સ્ક્વેર થીટાનો આન્સર પંદર વન પ્લસ ટેન સ્ક્વેર થીટાનો આન્સર પંદર આગળ વધીએ અને વધતા જ રહીએ ચાલો કોસ કોસ બે ગુણ્યા પંદર એટલે ત્રીસ અંશ થાય સામેની બાજુ તો એમનું એમ જ વન માઇનસ ટેન સ્ક્વેર પંદર ના છેદમાં વન પ્લસ ટેન સ્ક્વેર પંદર કદાચ તમારો પ્રશ્ન તમને આન્સર આપી જ દેતો હશે કોસ ત્રીસનું મૂલ્ય કોસ ત્રીસનું મૂલ્ય કોસ ત્રીસનું મૂલ્ય કોસ ત્રીસનું મૂલ્ય બોલો કેટલું થાય કોસ ત્રીસનું મૂલ્ય તો કોસ ત્રીસનું મૂલ્ય રૂટ ત્રણના છેદમાં બે થાય અને આ બાજુ જેમ છે એમનું એમ જ શું થાય તો કે વન માઇનસ ટેન સ્ક્વેર પંદરના છેદમાં વન પ્લસ ટેન સ્ક્વેર પંદર કારણ કે એ તો સૂત્ર છે આપણું કદાચ આ જ તમારો પ્રશ્ન છે જોઈ લ્યો આવો નાનો ને ટચકડો પ્રશ્ન પણ અહીંયા પરિપૂર્ણ બસ એનો આન્સર મળે રૂટ થ્રી બાય ટુ એકાદો ઓપ્શન છે એને ટીક કરીને દોડ્યું આવું ડન નેક્સ્ટ આગળ વધીએ પછીનો પ્રશ્ન લઈએ કંઈક આવી રીતે છે ઓકે આ દરેકના મૂલ્ય અલગ અલગ મેળવવા પડશે પહેલું કોનું કોસ ચારસો ને એસી અંશમાં તો કોસ ચારસો ને એસી અંશમાં આપો તો એને લખાય નવ પંચા પિસ્તાલીસની નજીકનો અંક છે ચારસો ને પચાસ અંશ પ્લસ ત્રીસ અંશ હા સાહેબ બરાબર છે ચારસો પચાસ કેમ એવું નવના ઘડિયામાં પિસ્તાલીસ આવે એટલે ચારસો ને પચાસ આવે છે ક્લિયર આગળ વધીએ ચારસો પચાસ ને શું કહેવાય નવ પંચા પિસ્તાલીસ કહેવાય એટલે પાંચ પાઈ બાય ટુ કહેવાય પાઈ બાય ટુ એટલે નેવું નેવું ગુણ્યા પાંચ ચારસો ને પચાસ પ્લસ ત્રીસ અંશ એમનું એમ ચાલો નક્કી કરજો ઓ ભાઈલા નક્કી કરજો પાઈ પાંચ પાઈ બાય ટુ ક્યાં આવે ઉપર એક પાઈ બાય ટુ નીચે ત્રણ પાઈ બાય ટુ પાછો ઉપર પાંચ પાઈ બાય ટુ આવે ઉપર પાંચ પાઈ બાય ટુ છે એમાં પ્લસ કરો તો બીજું ચરણ એમાં માઇનસ કરો તો પહેલું ચરણ પાંચ પાઈ બાય ટુમાં પ્લસ કર્યું છે બીજા ચરણમાં કોસ માઇનસ હોય બીજા ચરણમાં કોસ માઇનસ હોય હવે તમારી વાયક્સ છે એટલે તમારું વિધેય કોસ હતું એ હવે બદલી જાય શું થઈ જાય સાઈન થઈ જાય અને ત્રીસ થઈ જાય સાઈન ત્રીસનો આન્સર તમને બધાને ખબર જ હોય વન બાય ટુ મળે આ તમારો પહેલા પ્રશ્નનો આન્સર થઈ ગયો કોનો આન્સર થઈ ગયો તમને બધાને ખબર જ છે કે કોસ ચારસો ને એસીને કહેવાય માઇનસ વન બાય ટુ લખતા જઈએ કોસ ચારસો ને એસી અંશ બરાબર માઇનસ વન બાય ટુ થાય ચાલો ડન છે બીજું જુઓ સાઈન એકસો ને પચાસ ગણવાનું થાય બીજું ગણવાનું થાય સાઈન એકસો ને પચાસ તો લખીએ સાઈન એકસો ને પચાસ અંશમાં તો તમને બધાને ખબર જ છે કે એકસો પચાસ એટલે એકસો ને એસીમાંથી ત્રીસ એટલે હા બરાબર છે એકસો ને એસી એટલે પાઈ માઇનસ ત્રીસ પાઈ માઇનસ ત્રીસ પાઈ ક્યાં છે બધાને ખબર જ આ બાજુ માઇનસ કરો તો બીજું પ્લસ કરો ત્રીજું માઇનસ કર્યું બીજું બીજામાં સાઈન પ્લસ અને વિધેય ન બદલે કારણ કે એક સાઈન ત્રીસનો આન્સર તો અગેન સેમ આવ્યો વન બાય ટુ કોનો આન્સર મળ્યો તમને ભાઈલા તો તમને બીજો આન્સર મળ્યો સાઈન એકસો ને પચાસ અંશમાં એટલે થાય પ્લસ વન બાય ટુ લ્યો લખી નહીં ત્રીજું શું ગણવાનું છે સાઈન છસો ગણવાનું છે ચાલો એમને આગળ વધારીએ સાઈન
600 ગણવાનું છે તો સાઇન 600. હવે તમને ખબર છે કે 9 ઘડિયામાં 63 નજીક થાય તો સાઇન 630 માંથી 30. 630 એટલે વળી 9 6 6 36 6 7 42 ના 6 9 54 બરાબર ને 7 9 63 થાય તો 7 × 90 7π/2 − 30 થયું. 7π/2 એટલે શું? શું ભાઈ 7π/2 એટલે? π/2 3π/2 5π/2 7π/2 નીચે આવે. 7π/2માં પ્લસ કરો તો ચોથું ચરણ, માઇનસ કરું તો ત્રીજું ચરણ. મારે માઇનસ કરવાનું ત્રીજા ચરણમાં, સાઇન માઇનસ હોય, વિધેય બદલીને કોસ થઈ જાય cos 30. cos 30નો આન્સર આવે −√3/2. કોનો આન્સર તમને મળી ગયો છે પ્રભુ? સાઇન 600નો આન્સર મળી ગયો છે. −√3/2 લખી જ નાખીએ. સાઇન 600° બરાબર −√3/2. અને ત્રીજું અને અંતિમ ગણીએ જે હોય તે cos 390 ગણી નાખીએ. હવે cos 390 તમને બધાને ખબર જ છે કે 390 36ની નજીક જ છે. 9 9 4 36 360 પ્લસ 390 કરવાના છે એટલે 30. 360 એટલે કેટલા થાય? 18 × 2 18 એટલે પાઈ, એટલે 2π થાય. 2π + 30. હવે 2π માં પ્લસ કરો એટલે કયું ચરણ આવે? 2π માં પ્લસ કરો એટલે ચરણ નંબર પહેલું આવે. 2π માં પ્લસ પહેલું ચરણ. પહેલા ચરણમાં કોસ પ્લસ હોય, આન્સર આવે cos 30. cos 30 એટલે +√3/2 મળે. કોનો આન્સર +√3/2 મળ્યો છે પહેલાં જોઈ લેજો. તો +√3/2 આન્સર મળે cos 390નો. તો એ પણ લખી નાખીએ કે cos 390 એટલે +√3/2. હવે દરેકની કિંમત તમારી પાસે અવેલેબલ છે, હાજર છે, તો મૂકી જ દઈએ. હવે પ્રશ્ન લખીએ. અહીંયા સુધી તો તમે ખાલી કિંમત જ મેળવી. હવે પ્રશ્ન, ઓકે, પ્રશ્ન કરીએ અહીંથી સ્ટાર્ટ. હવે પ્રશ્ન એટલે શું? cos 480 × sin 150 નિશાની પ્લસ sin 600 અને cos 390. ચાલો ક્લિયર છે. આગળ cos 480 ને કહેવાય −1/2. cos 150 ને +1/2, વચ્ચે નિશાની પ્લસ. sin 600 −√3/2 અને cos 390 +√3/2. હવે ખાલી આન્સર મેળવવાનો થાય છે. નિશાની પ્લસ માઇનસ માઇનસ 1/2 1/2 1/4 પછીનો પ્લસ માઇનસ માઇનસ √3/2 √3/2 √3 √3 3/2 √2 4 આવી રીતે આવે −3/4. તો આનો આન્સર બેમાં જુઓ છેદમાં 4 જ છે. તો પહેલાંનો અંશ −1, બીજાનો −3, આન્સર આવે −4/4. તો તમને બધાને ખબર જ હોય −4/4ને શું કહેવાય? −1 કહેવાય. તો ટચુકડો પ્રશ્ન અહીંયા પરિપૂર્ણ. આવી રીતે આમને સોલ્વ કરવાનો છે. નેક્સ્ટ પ્રશ્ન આગળ વધીએ. પછીનો પ્રશ્ન કંઈક આવી રીતે છે. 10/25 અને 10/20નું રિલેશન. 10 નામની વસ્તુ આવે ને ત્યારે એના મૂલ્ય તમે જાણતા નહીં હોય તો શું કરવાનું? તો કરવાની વસ્તુ આ છે કે બેયનો સરવાળો 45 થાય. તો લખી નાખું પ્રશ્નની શરૂઆત જ. આ બધું ગયું તેલ પીવા. પ્રશ્નની શરૂઆત જ આવી થાય કે 10 45° તમે આમ લખી શકો. શું લખી શકો ભાઈ? તો કે 10 25° + 20° આ સાહેબ લખાય. 25 અને 20° સરવાળો 45 થાય. અહીંયા સૂત્ર પણ બને. કોનું બને ખબર જ છે? 10 45નું મૂલ્ય છે એક, બરાબરની નિશાની બરાબર. 10α + β નું સૂત્ર શું થાય? હા, 10α + 10β 1 માઇનસ
टेन आल्फा अने टेन बीटा थशे। चलो क्लियर छे अने कट छे, लखी नाख्यू। हवे शू तो आने लई लियो अहींया बाजू में तो तमने आवुं मळे, एक गुणिया छेद एटले छेद ज वधे, वन माइनस टेन पच्चीस टेन वीस, सामेनी बाजू एमनी एम बराबर शू छे एमनू एम, टेन पच्चीस बी एमनू एम અને પ્લસ ટેન વીસ બી એમનું એમ। હવે આ જે માઇનસ વસ્તુ છે ને સામે લઈ જાઓ, પ્લસ થઈ જાય, આ બાજુ વધે એક બરાબર સામેની બાજુ, ટેન પચીસ બાય એમનો એમ પ્લસ ટેન વીસ બાય એમનો એમ। આ જે યલો આ બાજુ છે એ માઇનસ છે, એ સામે જાય તો એ પ્લસ થાય, ટેન પચીસ ટેન વીસ, પિસ્તાલીસ ઉપરથી વધુ આવ્યું છે કદાચ। આ જ તમારો પ્રશ્ન છે ને એનો આન્સર એ તમારી પાસે જ છે, જોઈ લ્યો, નાનો ટચુકડો પ્રશ્ન પરિપૂર્ણ, ડન છે ભાઈ, આનો આન્સર મળે વન, એ જ પ્રશ્ન છે એનો આન્સર મળે વન, દમ નથી કાંઈ પ્રશ્નમાં, પણ ખાસ મેથડ અનુકૂળ આવવી જોઈએ। પછીનો પ્રશ્ન લઈએ, આ પ્રશ્ન ગોલી જેવો મસ્ત ટનાટન, કેમ કરવાનો સાહેબ, કેમ કરવાનો, ધ્યાન અહીં આપજો। તમે કોસેક વીસને નથી જાણતા, કાંઈ વાંધો નહીં, રૂટ ત્રણ એમનું એમ, કોસેક વીસને કહેવાય છેદમાં લખો એટલે સાઈન વીસ, એને જાણતો તો નથી, જો ધ્યાન અહીંયા જ આપજો, માઇનસ એમનું એમ, કોસ વીસને કહેવાય એકના છેદમાં કોસ વીસ, કારણ કે સેક વીસ છે ને એટલે। ચાલો અહીંયા સુધી પરિપૂર્ણ, આ તમારો પ્રશ્ન છે આમના માટે શું કરવાનું। તો હવે આમનો હું લસાઅ લઉં તો લસા આવે સાઈન વીસ ગુણ્યા કોસ વીસ, હા સાહેબ બરોબર છે, ખૂણો હરખો છે, કંઈક તો થશે થશે થશે, ધ્યાન અહીંયા શું કરવાનું છે નીચ આમને આધારિત। બીજો પ્રશ્ન, રૂટ ત્રણ ગુણ્યા કોસ વીસ, તો રૂટ ત્રણ ગુણ્યા કોસ વીસ અંશમાં વચ્ચે નિશાની માઇનસ, એક ગુણ્યા આનો ગુણાકાર થાય સાઈન વીસ, એક સાઈન વીસ। ચાલો ડન છે, ક્લિયર છે, કટ છે, હવે શું કરવાનું ખબર છે, તમને ખબર જ છે કે રૂટ ત્રણના છેદમાં બે છે ની કિંમત છે, રૂટ ત્રણના છેદમાં બે, તો હું કરીશ આને બે વડે ભાગી નાખીશ, તો આગળ બે વડે ગુણી નાખીએ, તો અંદર રૂટ ત્રણના છેદમાં બે અને માઇનસ એકના છેદમાં બે લખાય, બાકી જેમ છે એમનું એમ, બાકી જેમ છે એમનું એમ, છેદને તો હળી કરતો જ નથી, સાઈન વીસ અને કોસ વીસ, કોસ વીસ એમનો એમ અને સાઈન વીસ, આ મેથડ શીખવાની છે, બે વડે ભાગવા ગુણવાની, જો આ બે અંદર આપો એટલે આ ઉડી જાય ને આ ઉડી જાય, લાજ વધે, ડન છે। આગળ ધ્યાન આપજો, હવે બે એમનો એમ, ઉપર જુઓ તો આને લખો રૂટ થ્રી બાય ટુ એટલે સાઈન સાઈઠ, એની બાજુમાં કોસ વીસ, માઇનસ વન બાય ટુને કહેવાય કોસ સાઈઠ અને એની બાજુમાં સાઈન વીસ, ના છેદમાં સાઈન વીસ અને કોસ વીસ। પણ મિત્ર તમારે હવે ધ્યાન અહીંયા આપવાનું છે, અહીંયા હું કહું ત્યાં અહીંયા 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 એટલે અહીંયા, સાઈન આલ્ફા કોસ બીટા, કોસ આલ્ફા સાઈન બીટા, હા શું થયું, બે સાઈન આલ્ફા માઇનસ બીટા, જોઈ લ્યો તમારું સૂત્ર, છેદ એમનો એમ, હું છે એ સાઈન વીસ અને કોસ વીસ, પ્રશ્ન પૂર્ણ થતો, સાઈન આલ્ફા કોસ બીટા, કોસ આલ્ફા સાઈન બીટા, સાઠમાંથી વીસ ઓછા કરો એટલે ચાલીસ વધે, બે એમનું એમ, સાઈન અને ચાલીસ વધ્યું, છેદમાં એમનું એમ, સાઈન વીસ અને કોસ વીસ। પણ હવે તમને ખબર પડી જાય કે અડધા ખૂણાનું સૂત્ર વપરાય, અડધા ખૂણો એટલે બધાને વીસમાં ફેરવી નાખાય, તો સાઈન ટુ થીટાનું સૂત્ર, કોનું સૂત્ર, સાઈન બે થીટાનું, શું થાય, અડધો ખૂણો બે સાઈન થીટા કોસ થીટા, તો અંશમાં વાપરી શકાય અહીંયા। ચાલો આ ભાઈ બે એમનો એમ, છેદે એમનો એમ, સાઈન વીસ અને કોસ વીસ, પણ અંશમાં આ સૂત્રને આધારે અંશની કિંમત
બે સાઈન વીસ કોસ વીસ થાય, ખૂણો અડધો, ચાલીસનો અડધો વીસ, ઉડી જાય ઉડી જાય, બે ગુણ્યા બે આન્સર ચાર. લ્યો આવો નાનો ને ટચકડો પ્રશ્ન છે, આન્સર મળે ચાર, પણ મેથડ શીખવાની વાત છે. ચાર આન્સર. પછીનો પ્રશ્ન લઈએ, આવી રીતે છે, રૂટ ત્રણ દેખાય છે પાછું, જુઓ પ્રશ્ન, હવે તો એ મેથડ ઉપરની અંશની જ છે. રૂટ ત્રણ એમનું એમ, સાઈન પંચોતેર એમનું એમ, માઇનસ વન એમનું એમ, વન છે ને, કાંઈ નથી તો વન, કોસ પંચોતેર એમનું એમ. હવે શું કરાય, આને બે વડે ગુણીને ભાગીને ખાય, હમણાં જ વાત થઈ, હજી ગુણી જ નાખીએ અને ભાગી જ નાખીએ, તો આગળ બે, તો કાઉસમાં રૂટ ત્રણના છેદમાં બે અને માઇનસ એકના છેદમાં બે, બાકી બધું જેમ છે એમનું એમ જ. કોણ છે એ? સાઈન પંચોતેર છે અને કોસ પંચોતેર છે. ક્લિયર છે? આગળ વધારીએ. રૂટ થ્રી બાય ટુને કહેવાય સાઈન સાઠ, તો આ બે એમનું એમ, આને કહેવાય સાઈન સાઠ અથવા તો કોસ કોસ ત્રીસ, સાઈન પંચોતેર, એટલે સાઈન આલ્ફા માઇનસ બીટાનું સૂત્ર બની જાય. માઇનસ આને કહેવાય, આને કહેવાય સાઈન ત્રીસ અને કોસ પંચોતેર. તો અહીંયા તમારું સૂત્ર બને, આ સાઈન આલ્ફા, પંચોતેરવાળું આલ્ફા છે, તો આ તમારો કોસ આલ્ફા થઈ ગયો. આને તમે કયો સાઈન બીટા, તો જુઓ ત્રીસવાળો બીટા, એટલે કે આ તમારો, સોરી, સાઈન બીટા તો આ છે, તો આ તમારો કોસ છે ને, ક્યાં સાઈન લખો સાહેબ, કોસ બીટા થઈ ગયો. સાઈન આલ્ફા કોસ બીટા, કોસ આલ્ફા સાઈન બીટા, આન્સર આવે સાઈન આલ્ફા માઇનસ બીટા, ડટ ડટ ડટ. બે, સાઈન આલ્ફા માઇનસ બીટા, આલ્ફા તરીકે તમને દેખાય છે ભાઈ પંચોતેર, બીટા તરીકે દેખાય છે ત્રીસ, તો તમારો આન્સર આવે ટુ સાઈન પિસ્તાલીસ. સાઈન પિસ્તાલીસનો આન્સર દરેક વાલીડાઓને ખબર હોય, વન બાય રૂટ બે, તો બેના છેદમાં રૂટ બે, એટલે તમારા પ્રશ્નનો આન્સર આવે રૂટ બે, ધોરણ આઠમું. લ્યો આવો નાનો ને ટચકડો પ્રશ્ન છે, આ બી પરિપૂર્ણ, રૂટ બે તમારા ક્વેશ્ચનનો આન્સર રહેશે. પછીનો પ્રશ્ન લઈએ, આવી રીતે છે, એક્સ બરાબર એકસો ને પચીસ, તો આમની વાત અગાઉ થઈ ગયેલી છે, છતાં પણ તમારા માટે છે, કઈ રીતે કરવાનો, તો કે પહેલાં એક્સ બરાબર સાઈન એકસો ને પચીસ, એકસો ને પચીસ અને પ્લસ કોસ એકસો ને પચીસ, હવે એ બેને સમાન બનાવવાના, નેવુંની અંદર લાવવાના, તો આને લખીએ એકસો ને એંસીમાંથી કેટલા કરું, તો હા પંચાવન બરાબર છે ને, એકસો ને એંસીમાંથી પંચાવન ઓછા કરો, તો અહીંયા વધે પાંચ, અહીંયા સાત, અહીંયા વધે સાતમાંથી પચીસ, આ પચીસને બરાબર જ છે, એકસો ને એંસીમાંથી પંચાવન, એકસો ને પચીસ વધે, અહીંયા એકસો ને પચીસને નેવું પ્લસ પાંત્રીસ એ કહેવાય, હા બરાબર છે. તમે આમને આગળ વધારો તો તમને મળે, આગળ થઈ ગયેલો એટલે ફટાફટ કરાવું છું, એકસો ને એંસી માઇનસ એટલે સાઈન પંચાવન, બીજું ચરણ નેવું પ્લસ બીજું ચરણ માઇનસ સાઈન પાંત્રીસ. હવે તમને ખબર જ છે, તમને બેની રિલેશન ખબર હોય, પંચાવન અને પાંત્રીસમાં મોટો છે પંચાવન. આગળ સાઈન લગાવો, વિધેય વધતું હોય તો અક્ષમતા ન બદલે, ઘટતું હોય તો બદલે, આગળ સાઈન જોઈએ છે, તો સાઈન નામની વસ્તુને અક્ષમતા એમની એમ જ રહી, જે ખૂણો હોય એ લખી નાખો, અહીંયા પાંત્રીસ છે અહીંયા પંચાવન છે, તો તમારો આન્સર આવે સાઈન પંચાવન માઇનસ સાઈન પાંત્રીસ, પાંત્રીસ આ બાજુ આવ્યો તો આ એમનું એમ અને અહીંયા જીરો, તો આ તો તમારો એક્સ છે, તેથી તમારા ક્વેશ્ચનનો આન્સર એક્સ મોર દેન ઝીરો થાય. લ્યો આવો નાનો ને ટચકડો પ્રશ્ન છે, ત્યાર પછીનો પ્રશ્ન કંઈક આવી રીતે છે, આલ્ફા પ્લસ બીટા મેળવવાનો છે, પણ તમારે લાસ્ટમાં મને આનો આન્સર કોમેન્ટ કરતો જવાનો છે, અને ખાસ ત્રિકોણમિતિની પ્રેક્ટિસ વધુમાં વધુ કરશું, નેક્સ્ટ લાઈવ લેક્ચરમાં મળશું ત્યારે ત્રિકોણમિતિને પરિપૂર્ણ કરશું, જે પણ પ્રશ્નો નથી આવડતા એ સ્કૂલના નંબર દ્વારા મને જાણ કરાવી દેવી, એટલે આપણે એમને મેક્સિમમ ટ્રાય કરશું, કે તમારા જ્યારે પણ ટીમના લેક્ચર હોય ત્યારે સરસ મજાની મેથડથી શોર્ટકટ રીતે એમને પણ સોલ્વ કરીએ, પણ ખાસ પ્રશ્નોને મેક્સિમમ સોલ્વ કરશો એવી બધાને નમ્ર અપીલ છે. અહીંયા તમારું પ્રકરણ ત્રિકોણમિતિને આપણે સંપૂર્ણ વિરામ આપીએ છીએ, નેક્સ્ટ મળશું ત્યારે કંઈક નવા પ્રકરણની ચર્ચા કરશું, તબ તક
જય હિન્દ જય ભારત અસ્તુ. પણ ખાસ આની કોમેન્ટ કરતા જાઓ, આનો આન્સર શું આવે પછી આ લેક્ચરને આપણે પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ જય ભારત.